બેસે ને ત્યારે હું જે સ્વર બતાવું તે સ્વરને જરા જોરથી ધમણ ધમીને આપે, એટલે સ્વર બરાબર પકડી જાય. સહેજ ઊંચો નીચો પકડાય ને ત્યારે બેસુરું લાગે, એટલે સ્વરને જરા વધારે ધમીને શરૂઆતમાં એટલે પકડી જાય બરાબર, કારણ કે દૂર છે ને વચન. When you give the tune to Bapuji, whatever tune that Bapuji asks for, you give it stronger, little more sound. So there is no, because it is at a distance. બેસુરો ન થાય. કેવું સુંદર, 108માં પાન ઉપર જ છે. Bapuji. પ્રભુ પ્રસન્ન રહે તેમ કરવું, બીજું બધું સદા પર હરવું. પ્રભુ પ્રસન્ન રહે તેમ કરવું, બીજું બધું સદા પર હરવું. પ્રભુ પ્રસન્ન રહે તેમ કરવું, બીજું બધું સદા પર હરવું. પ્રભુ સુખ નિજ મહાસુખ ગણવું, નિજ દુઃખનું ધ્યાન ધરવું. પ્રભુ પ્રસન્ન રહે તેમ કરવું, બીજું બધું સદા પર હરવું. એની ગમી જો રાત તો તજવું પ્રભાત, એની વાલો વનવાસ તજવી નગરની આશ. એની પગલે પગલું ભરવું, પર પૂઠે ના કદી બમવું. એને પગલે પગલું ભરવું, પર પૂઠે ના કદી બમવું. એને પર પૂઠે ના કદી બમવું. પ્રભુ
પ્રસન્ન રહી તેમ કરવું, બીજું બધું સદા પર હરવું. હરવું એની રૂચે જે કર્મ તેને માનવો સ્વધર્મ, એવો સ્નેહાનો મર્મ એથી ઉલટો અધર્મ. એ દીવડે દિવેટ બની બળવું, જો ઠારે તો જેમાં ઠરવું. જો ઠારે તો હિમ જેમાં ઠરવું. એ દીવડે દિવેટ બની બળવું, જો ઠારે તો હિમ જેવા ઠરવું. જો પ્રભુ પ્રસન્ન રહે તેમ કરવું, બીજું બધું સદા પર હરવું. પ્રભુ એ જો બની પવન કરે સગળી ગમન, ભરી ઉરમાં મંગ થવું ફૂલની સુગંધ. એ નીરમાં નાવ બની તરવું, એ જેમાં વળી તેમાં વળવું. એ નીરમાં નાવ બની તરવું, એ જેમાં વળે લવું. પ્રભુ પ્રસન્ન રહી તેમ કરવું, બીજું બધું સદા પર હરવું. એને અર્પિતા નમન એનું લેવું શરણ, રાખી વિમલ વર્તન નિત્ય કરવું નમન. એ કૃપાલુની બંસી બનવું, એના મનના સુખમાં મળવું. એ કૃપાલુની મનના સુખમાં મળવું. એ કૃપાલુની બંસી બનવું, એના મનના
પ્રભુ પ્રસન્ના રહે તેનું પદ સદા પર હરવું. એના સુખ નિજ મહાસુખ નિજ દુઃખનું ધ્યાન ધરવું. પ્રભુ પ્રસન્ના રહે તેમ કરવું, બીજું બધું સદા પધરવું. પ્રભુ શ્રી કૃષ્ણચંદ્ર ભગવાન કી જય. શ્રી સદગુરુ દેવ કી ઓમ નમઃ પાર્વતી પતે. આરંભમાં તો મારે આપ સર્વને અભિનંદન આપવાનું છે. To begin with, you have to give thanks to yourself. એક તો આરણ્ય અને તેમાં તમારું જપનું સ્થાન જોઈને મારા અંતઃકરણમાં અત્યંત આનંદ થઈ ગયો. This is such a quiet, woodsy place, and in that, when I saw the place of your mantra jap, I was extremely pleased. પ્રાચીન કાળમાં ઋષિમુનિઓ જેવા એકાંતમાં સાધના કરતા હતા તેવું જ એકાંત અહીં છે. In old times, just the way the great rishis and the yogis in India used to do their meditation and sadhana in the quiet, lonely place, that is the kind of quietness and peace is here. જો બાહ્ય શાંતિ હોય છે તો અંતરની શાંતિ સત્વર પ્રાપ્ત થાય છે. If there is external peace, you can attain to inner peace much quicker. અને તેથી જ ઋષિમુનિઓ નગરોથી દૂર વસતા હતા. This is why rishis and munis used to stay away from the big cities. એ દ્રષ્ટિએ એવું કહી શકાય કે તમે બધા સન 1977ના ઋષિઓ છો. From that point of view, it could be said that in 1977 you are the rishimunis. પ્રભુ તમારા માર્ગને નિષ્કંટક અને સુખમય બનાવે. May God make your path free from all difficulties and full of happiness. હવે આપણે જે ભજન ગાયું તેનો સંક્ષેપમાં અર્થ સમજાવું છું. Now I will explain in short the meaning of the bhajan that we just chanted. ભજનનું શીર્ષક છે આત્મસમર્પણ. The title of the bhajan is self-sacrifice. આત્મા શબ્દ અનેકાર્થી છે. The word Atma has many different meanings. આત્માનો એક અર્થ છે જીવ, બીજો અર્થ છે શરીર, ત્રીજો અર્થ છે મન, ચોથો અર્થ છે બુદ્ધિ, પાંચમો અર્થ છે ચિત્ત, છઠ્ઠો અર્થ છે ઇન્દ્રિયો
અને સાતમો અર્થ છે વૃત્તિઓ. There are many different meanings of Atma. One is mind, another is intellect, third is body, fourth is desires, vrittis, and fifth is તમે કોણ કઈ યાદ રહે? મન, બુદ્ધિ, શરીર એ તો થઈ ગયા. આત્મા જીવ, જીવ means the life and the senses. ઇન્દ્રિયો. ચલો, અહીં જે આત્મા શબ્દ પ્રયુક્ત કરવામાં આવ્યો છે તે મનનો વાચક છે. The use of the word Atma here indicates mind. જ્યાં મનનું અર્પણ થઈ જાય છે ત્યાં તનનું પણ અર્પણ થાય છે અને તેને સ્વાધીન જે જે કંઈ હોય છે તેનું પણ અર્પણ થઈ જાય છે. When you offer your mind, you are also offering the body, and whatever is under the control of the mind and body is also offered. આમાં એક કોઈ અનુભવી કોઈ જિજ્ઞાસુને કહી રહ્યા છે. Here, one experienced being is saying something to another jignasu, the one who is searching. અથવા એમ પણ કહી શકાય કે ગુરુ શિષ્યને કહી રહ્યા છે. Or we can also say that the guru is saying to his disciple. તેઓ કહે છે કે બેટા, પ્રભુ પ્રસન્ન થાય તે જ રીતે વર્તવું. He is saying that, my son, you should always act in a way that would please the Lord. અને જે વર્તનથી પ્રભુ અપ્રસન્ન થાય તે વર્તનોને પરહરમાં છોડી દેવા. And the conduct by which the Lord will be displeased, all such actions should be abandoned. એના સુખને જ મહાસુખ ગણવું, ભગવાનની પ્રસન્નતાને જ પોતાની પ્રસન્નતા આગળ તો મહાસુખ સમજવું. You must understand that and accept that the great happiness of the Lord is your own happiness, or the great happiness of yours. અને તેમ કરતાં જો પોતાને કંઈ કષ્ટ થતું હોય તો તેના તરફ દુર્લક્ષ કરવું. And in doing so, if you are suffering, then do not pay attention to it. સત્ય વૃત્તાંતો એ છે કે જ્યારે શુદ્ધ હૃદયથી કોઈ સેવક સ્વામીની સેવા કરે છે ત્યારે એને પોતાના દુઃખનું સ્મરણ જ થતું નથી. The fact is that when a disciple serves the Guru with pure heart, he never thinks of his own pain or suffering. અથવા તો એમ કહીએ તો ચાલે કે સેવકના મસ્તિષ્કમાં જે શોકનું કેન્દ્ર, દુઃખનું કેન્દ્ર હોય છે તે એવું તો જડ થઈ જાય છે, પ્રભુના પ્રેમથી એવું તો જડ થઈ જાય છે કે ત્યાં કંઈ થાય છે તેનો એને અનુભવ જ નથી થતો. So the devotee, the server, his center of pain or depression in his being becomes so inert that when he is serving his Lord, he never thinks about his pain or his suffering. તમે માતાઓ એ વાતને જાણો છો કે જ્યારે કોઈ સ્ત્રી બાળકનો જન્મ આપે છે અને
જે અતિ કષ્ટ પામે છે તે પછી એના કાનમાં આયા કહે છે કે બેન તે પુત્રનો જન્મ આપ્યો છે, તે સાથે જ પોતાના બધા દુઃખનું વિસ્મરણ થઈ જાય છે. The mothers know that even after suffering the birth of a child, when the midwife tells her in her ears that you have given birth to a baby boy, she forgets all her suffering and pain. જો આવું સામાન્ય જીવનમાં બની શકતું હોય તો If such a thing happens in an ordinary circumstances, તો શું વિશેષ જીવનમાં એટલે ભક્તિની ઉપાસના કરતા આવું ન થઈ શકે? if it happens this way in an ordinary manner, couldn't it happen in the bhakti yoga, when one is practicing bhakti for the Lord? પ્રભુની સેવામાં જે કષ્ટ થાય છે તે કષ્ટ કષ્ટ નથી, તપ છે. Whatever suffering you have when in the service of the Lord is not the pain, it is called tapa. હવે આગળ ગુરુ શિષ્યને કહે છે કે એને ગમે જો રાત તો તજવું પ્રભાત. જો સ્વામીને રાત ગમતી હોય તો પોતાને પણ રાત ગમવી જોઈએ અને પ્રભાતનું લેશ પણ આકર્ષણ ન રહેવું જોઈએ. If your Lord likes the morning, then you should also love the morning, and you should have no attraction for the night at all. ઉલટું બોલાયું. Yes, it is reverse, but the meaning says it. Yes. If the Lord... Now you got Bapuji, he understands everything. It was reverse. એને વાલો બનવાસ તજવી નગર નિહાસ. જો પ્રિયતમ પ્રભુજીને વનનો નિવાસ અત્યંત પ્રિય લાગતો હોય તો પોતાને પણ વન અત્યંત પ્રિય લાગવું જોઈએ અને એમાં રહેવાની ઈચ્છા થયા કરવી જોઈએ. If the Swami, the Lord, likes to live in the woods, then you should also learn to accept that and learn to enjoy the desire of the Swami. અને તેને નગરમાં જવાની ઈચ્છા પણ થવી ન જોઈએ, નગરનું સ્મરણ પણ ન થવું જોઈએ. Then he should not think of the city or even desire the city. એનો અર્થ એ The meaning, what is the meaning of this? This is the meaning of it. કે એના પગલે પગલું ભરવું, કે પ્રિયતમ પ્રભુજી જે પથ પર પ્રવાસ કરતા હોય તે જ પથ પર પ્રવાસ કરો. So whatever way the Swami, the Guru is walking, you must also walk and tread the same path step by step. અર્થાત એમની ઈચ્છા તે પોતાની ઈચ્છા હોવી જોઈએ. Or whatever is his wish should be your wish. એક બીજો અર્થ એ પણ થાય કે કેવળ પ્રભુના પગલે ચાલવું, અન્ય કોઈના પગલે ચાલવું નહીં. અર્થાત પ્રભુની જ ઈચ્છા અને અનુસરવું, અન્ય કોઈની ઈચ્છાને અનુસરવું નહીં. Or you can say that you should follow the steps of the Lord and Lord alone and nobody else. Or you should follow the desires of God and no one else. એને રૂચે જે કર્મ
તેને માનવો સ્વધર્મ. એની જે ક્રિયા અત્યંત પ્રિય લાગતી હોય તે જ ક્રિયા કરવી અને તે જ સેવકનો ધર્મ છે. Whatever actions that he likes, you should follow only those actions, and that is the duty of the devotee. આ તો સહજ ક્રિયા થઈ ગઈ એ અત્યંત પ્રિય. એવું સ્નેહનો મર્મ. પ્રિયતમના વિચારને અને પ્રિયતમના વર્તનને અનુસરવું તે જ સ્નેહનો ધર્મ છે. To follow the actions and the thoughts of the beloved is the religion of love. એથી ઉલટો ધર્મ, એનાથી જે ઉલટું છે તે અધર્મ છે. અધર્મ અર્થાત ન આચરવા જેવું દુષ્કૃત્ય છે. Anything opposite to that is irreligious or unworthy to act. Or, I'm sorry, it's not to be acted like. પછી આગળ કહે છે એ દીવડે દિવેટ બની બળવું. દીપકમાં દિવેટ હોય છે, એ દિવેટ બળ્યા કરે છે. તેવી રીતે પ્રિયતમ પ્રભુનો દીવડો છે એની પોતે દિવેટ બનવું અને સતત જ બળ્યા કરવું. Just as the wick keeps burning in the lamp, so also you become the wick in the lamp of the Lord and go on burning. એ ઠારે તો હિમ જેવા ઠરું. આમાં તો બળવાની વાત આવી. Here there is a talk about burning. Now there is another aspect of it. જો ઠારે તો હિમ જેવા ઠરું, એ બાળે નહીં અને બરફની માફક, હિમની માફક સ્થિર કરી દે, ઠારી દે, તો તેમાં ઠરી જવું. Sometimes if he does not burn you, but if he freezes you and keeps you calm, then you accept that also. Be cold and accept that. અર્થાત પ્રિયતમ કદાપી પ્રેમીને દુઃખ ના આપે, છતાં દુઃખ જેવું કંઈ આપે તો તેને સુખ માનીને સહન કરવું. Normally the beloved will not give the pain to the lover, but if it feels like pain, then you must accept it as joy, as happiness. એ જો બની પવન કરે સગળે ગમન. જો પ્રિયતમ પ્રભુજી પવન હોય અને એ ગમન કરતા હોય, એટલે પવન વાતો હોય, તો If the Lord is the wind and if he is flowing everywhere, then ભરી ઉરમાં ઉમંગ, અંતઃકરણની અંદર ઉત્સાહ ભરીને ફૂલની સુગંધ બની જાઉં અને પવનની અંદર લે. by feeling the joy in your heart, you become the fragrance of the flower and mix with the wind and flow everywhere. જો પ્રિયતમ પ્રભુજી સરિતાનું જળ હોય તો એમાં નૌકા બનીને તરવું. If the Lord is the water of the river Ganges, then you become the boat and float in it. પછી એ જળ જેવી રીતથી વળે તે જ રીતથી નૌકાએ વળ્યા કરવું જોઈએ. Then the boat should follow the currents of the waters. અંતમાં શ્રી ગુરુદેવ કહે છે કે એ પ્રિયતમ પ્રભુજીને જ તન મન અર્પી દેવા અને તેમનું શરણ લઈ લેવું. At the end, Sri Gurudev is saying that we must offer our mind and the body
and accept the total surrender to Him. શરણું લેવું એટલે પ્રિયતમ પ્રભુને સ્વાધીન થઈ જવું. To take the refuge in the Lord means to totally give ourselves to Him, to His desires. એમાં કોઈ પણ પ્રકારનું કષ્ટ નથી, સુખ જ સુખ છે. There is no pain involved in it, only happiness and happiness. જેવી રીતે ચાલવું પડતું નથી. નૌકામાં બેઠા પછી તરવું પડતું નથી. વિમાનમાં બેઠા પછી ઉડવું પડતું નથી. સ્વયં મોટર, ગાડી, નૌકા અને વિમાન કાર્ય કરે છે. Just as after taking a seat in the boat, you do not have to swim. Taking your seat in the car or a train, you do not have to run. Sitting in the airplane, you don't have to fly. The plane does the flying, the boat does the floating, and the car does the running. શરણું લેવાથી કર્મ જ કરવાનું છૂટી જાય છે. કર્મ પછી ભગવાનને કરવાનું રહે છે. This way, after surrendering your life totally to the Lord, you don't have to do any karma, only Lord does everything for you. મોટર ચાલે છે, આ ગાડી ચાલે છે, નૌકા તરે છે, વિમાન ઉડે છે. પ્રવાસી ઉડતો નથી, પ્રવાસી ચાલતો નથી. The boat is floating, the car and the trains are running, the plane is flying. So the plane is flying, the boat is floating, but the traveler is not floating or flying. આનું નામ શરણાગતિ. This is what is called surrender. એમાં કેવળ નિત્ય નિર્મળ વર્તન રાખવાનું હોય છે અને પ્રભુને સર્વસ્વ માની અને વર્તવાનું હોય છે. In this particular approach, you have to keep your conduct pure and always think of the Lord, accept Him fully or give yourself fully to Him. અંતમાં સમસ્ત ઉપદેશનો સાર આવી જાય છે. In the end, there is a sense of the entire teachings. ગુરુદેવ કહે છે કે કૃપાલુની બંસી બની જાઓ. Gurudev says that become the flute of Kripalu. કૃપાલુ આ નહીં, કૃપાલુ કૃપાલુ ઈશ્વર. Bapuji says not this Kripalu, but the Lord Kripalu, the one who is the graceful one, who is full of kripa, the forgiveness. આ કૃપાલુ તો આ વિશ્વમાં 65 વર્ષથી જ આવ્યો છે, જ્યારે પેલો કૃપાલુ અનંત વર્ષોનો ડોસો છે. This Kripalu has come on this earth only since last 65 years, but that Kripalu is there forever and ever and ever. એની બંસી બનવું Be his flute. અને એના મનમાંથી જે સ્વર પ્રગટ થાય તે સ્વરની અંદર પોતાનો સ્વર મેળવી લેવો. And whatever is the tune that is emanating from his mind, you attune yourself to that tune and be in tune. આ ભજન પણ મેં મારા અર્થે જ લખ્યું છે, પણ
એનો ઉપયોગ તમે પણ કરી શકો છો. Bapuji says, this bhajan also I had written for my own self, but you can also use it. તમારી પ્રવૃત્તિમાં પરોવાઈ જાઓ. Bapuji says, now you can go back to your activities.